અમારો કોમેડી વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અરે ભોપા, તારી હાટુ તો હું ગાડી લાયો નવી. મોદી ગાડી તો લાયો, પણ ગાડી બાડીનું એકાદું ગીત તો ગા. તો સાંભળ ભોપા, એ ભોપા તારો મોદી દીવાનો રે, તારી હાટુ એક્ટિવા લાયો. ભોપા તારો મોદી દીવાનો રે, તારી હાટુ એક્ટિવા લાયો. એક્ટિવા લાયો રે, બેગી ડોસીને લાયો. મોદી કાકા મસ્તી નહીં કરવાની, ડોસીની વાત નહીં કરવાની, ડોસી મારે નથી જોતવી. ભોપા, માથામાં ટાલ પડી ગઈ અને ધોળા વાળ આવી ગયા. હવે તારે ક્યારે ભણવા જવાનું છે? મોદી કાકા કેટલી જગ્યાએ માંગા નાખ્યા પણ કોઈ આપતું નથી. તને તો હું ખબર છે કે હું ગમે ત્યાં જાઉં ત્યાં છોકરી જોઉં ને એટલે ગાંડો થઈ જાઉં છું. હાવ છોકરી ભાળીને અને મને તરત ભાગી જાય છે ઘરમાં. મને એમ કહેશે તું તો વાંદરા જેવો લાગે. ભોપા, તું વાંદરા જેવો નથી લાગતો, તું તો માકડા જેવો લાગે. મોદી કાકા મજાક ને ઉડાડવાની મારી ટાલની નો વાત કરતા. હું વાંદરા જેવો લાગુ કે બુઢિયા જેવો લાગુ, તમારે શું લેવા દેવા? તમે તો પહેલેથી વાંઢા રખડો જ છો ને મારે વાંઢું રખડવા. ભોપા ભાઈ, માન કરીને એક બૈરું લાવ્યો તો ઈ ભાગી ગયો. હવે કોઈ આપતું નથી મને. તુંય વાંઢો અને હુંય વાંઢો. હાલ એક્ટિવા